ગુજરાતમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર શૌચાલયમાં થતો હોવાની ફરિયાદો વારંવાર સામે આવી રહી છે. કાશવી ગામમાં વર્ષ 2017-18 દરમિયાન ખેડૂતોના ખેતરોમાં શૌચાલયો બનાવ્યા વગર જ ખેડૂતો પાસેથી તેમના આધાર પુરાવા લઈ સરકારમાંથી નાણાં ઉપાડી લેવામાં આવ્યા હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. આ અંગે થરાદ તાલુકાના કાશવી ગામના ખેડૂતોએ થરાદના તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરતા સ્થાનિક કોન્ટ્રાક્ટર દ્વારા 28 ઓગસ્ટથી કામ કરવાનું ચાલુ કરવામાં આવ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા અત્યારે કામ તો શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ જે કામ થઈ રહ્યું છે તે કામ ખૂબ જ હલકી ગુણવત્તાવાળું થતું હોવાના લીધે ગ્રામજનોએ આ કામગીરીને બંધ કરવાની ચીમકી આપી છે. અને અમારે આ લોકોનો 2017-18ના પૈસા ઊંચા પર થયેલી છે અને આ લોકો હવે આ બાજુ એઆઈઓએન બીએન બધી શિકાયત કરી એટલે હવે તાબડતોડ બનાવે છે અને એનો પૂરેપૂરો કોઈ વ્યવસ્થિત બળતું છે નહીં અને એના માટે ખાસ કરીને આવું ખોટું કામ ન થવું જોઈએ. અમને ખબર પડી અમને અમારા ગામના બેઆઈઓ કોઈ અમારા પૈસા ખવાઈ ગયા છે, અમારા ઉડી ગયા પૈસા અને જે શૌચાલય બન્યા નથી એટલે અમે તપાસ કરાવી તાલુકામાં. તાલુકામાં તપાસ કરતાં એમ ખબર પડી કે રૂપિયા ઉપડી ગયા છે 17-18માં 2 વર્ષ 2 વર્ષ પહેલાં અને આ લોકોએ શૌચાલય ગામમાં બનાવ્યા નથી. એમાં કાપી 50 હાઈટ શૌચાલય 70 જેવા તો કંઈક આ લોકોએ સર્વે કર્યા છે, કંઈક સર્વેમાં આવ્યા એમાં હજી સુધી અમને લિસ્ટ એમણે આપ્યું નથી. ટીડીઓ કા ડીડીઓ તરફથી કોઈ મળ્યું નથી અને ગામમાં ગઈકાલે હજે માલ નાખ્યો આ લોકોએ અને આજે લેટ્રિન બનાવે છે બહાર નીકળીને. એટલે અમે લોકોએ કીધું કે તમે એમણે બાથરૂમ નહીં બનાવો, 17-18ના પૈસાનો છે અને આવો કાળો ધંધો કરી રહ્યા ખેલ કરે છે. અમારો જે આ કામ છે આ 17 અને 18માં આ કામ આવેલું હતું, એમાં અહીંયા બાથરૂમ બનાવ્યા વગર બારોબાર પૈસા આધાર કાર્ડ ખેડૂત પાસે લઈ અને બારોબાર પૈસા ઉપાડી દીધા એમને. હવે એ અમે રજૂઆત કરી ટીડીઓને કરી ડીડીઓને કરી કલેક્ટરને કરી અને એ હવે 2020માં આવ્યા છે અને એમાં બિલકુલ હલકામાં હલકું કામ કરે છે. એટલે આમાં ખરેખર આ કામ બંધ થવું જોઈએ અને અમારી રજૂઆત છે એ સાચી છે હકીકતમાં, એટલે આવું ખોટું કામ ન થવું જોઈએ. કાલે માલ ઉતર્યો છે, આજે ચણતર ચાલુ કર્યું છે અને ચણતર સારું નથી, બાથરૂમ બી સારું નથી કર્યું, બાથરૂમ નોનું છે સા અને મારા પૈસા સરપંચ એક આધાર. કયું ગામ છે? કાશવી. 2017માં કમાડ આવેલું છે અને એક ટપ ટપ ફૂટી ગયો અને કોઈ ચણવા આવ્યા નથી, તે આ કમાડ પડ્યું હોય વાળે ભીડાવેલું. આના માટે રજૂઆત કરવાની છે તે કોઈ સરપંચ બીજા કોઈ આની દેખભાળ લેતા નથી.